હેમના ઈંડોળે માં ભગવતી એમ કહેવાય છે કે એ બાબરાના પાદરની માલિપા એ તરાવની પાયડની વડલીની ડાળે એમ કહેવાય છે કે માં ભગવતી ઝૂલતા હોય બાપ. પણ એક દિનો સમય એવો ગોજારો આવી જાય બાપ. એક દિનો સમય અને એ સમયની માલિપા એમ કહેવાય છે કે મારો વહતિયો આપો એમ કહેવાય છે કે માં ભગવતી માં મેલડીને કહેવા માંડ્યો કે માં મારી ભગવતી હે મારી વડલીના ઝાડવા હેઠ બેઠી હે માં હે મારી તરાવના પાયરવારી હે મારી તરાવના જુગ ઝાડવાની માં ભગવતી મારી માં ભગવતી તારા નામનું બાનું તો છે બાપ મારી આગળ પણ હે માં હવે મારે આ લોક મૂકી અરલોક મૂકી અને પરલોક જવાનું ટાણું થઈ ગયું માં ભગવતી. અર્ધિક રાયતનો મજર ને અર્ધિક રાયતના મજર એમ કહેવાય કે ઈ ઘર ઘોર જંગલની માલિપા ઈ તરાવની પાયરે ઈ વડલીની હેઠ બેઠો બેઠો એમ કહેવાય કે મારો વહતિયો આપો વિલાપ કરતો તો બાપ. માં હે મહા ભગવતી હે માં માં ભગવતી મહા મેલડી આજ અડધી રાતે મારી માં ભગવતી તને યાદ કરું છું બાપ. માં મારે અરલોક મૂકીને પરલોક જવાનું ટાણું થઈ ગયું માં. તેદી વહતિયા આપા કેવા માંડ્યા કે માં એ મારી કાકા નથી મારી કુટુંબ નથી માં ભાઈયું નથી મારી માં ભગવતી એટલું તો નહીં મામાની માલિપા મોહારની માલિપા માં ભગવતી મારે મામાય નથી માં. અને તેદી માં ભગવતી માં મેલડી વહતિયા આપાને સામે હોનલ મુખી નાગણી થઈને આવીને બેસી વહતિયા મારા દીકરા વહતિયા જા જા એ મારા દીકરા જો દુનિયાની માલિપા તારે માન બાપ નથી ને બાપ કાકા ને કુટુંબ નથી ને કદાચ મોહારની માલિપા જા તાર મામો નથી ને બાપ પણ જાજા દુનિયાની માલિપા અને ધરતીની માથે બાપ હું મેલડી જેવો ધણી બોલું બાપ. જો કદાચ મારા દીકરા જો તારા માવતર નો બની જાવ ને તો ધરતીની માથે હું આજ વડલી વારી મેલડી નો કહેવાય માગી લે મારા દીકરા વહતિયા માગી લે બાપ. માઈક માઈક એ મારા વહતિયા માગી લે અને ધરતીની માથે જો કદાચ આજ મારો વહતિયો માગે અને મેલડી જો એટલા ડગલા નો ભરું લે બાપ તો ધરતીની માથે એ માં આજ જગદંબા એ માં આજ તારી મેલડી નો કહેવાય બાપ. મહા મારી માથે જમ જડાફા મારે છે અને ઘડી બગડીમાં માં ભગવતી હવે મારે મોતને આધીન થઈ જવાનું છે. અને માં ભગવતી તું મને આ ટાણે એમ કહે છે કે માગી લે કે આ બાપ માગી લે મારી માગવું તો નથી કાઈ પણ જા જા એ માં ભગવતી જો કદાચ મેં કોક દીક મારી પેઢીની માલિપા મારા જીવનની માલિપા અને હું જેટલું જીવો ઈ જીવનની માલિપા માં ભગવતી જો મેં કોક દીક હકેતને જો ધૂપ દીધો હોય ને બાપ માં જો કદાચ પાંચ આંગળીના ગુગરના ટેરવે જો કદાચ મારી આંગળીઓના ટેરવે જો કદાચ મારી માં ભગવતી જો મેલડી કોક દીક જઈમી હોય ને બાપ તો મારી માં ભગવતી મારે તારા ખોરાની માલિપા બેહું છે બાપ. આટલા શબ્દ પૂરા થયા માં ભગવતી મેલડીએ કીધું બાપ જા જા વહતિયા જા જા એ મારા દીકરા તને મારા ખોરાની માલિપા તો લઈ લઉં પણ જ્યાં લગી આ વડલી રીએ જ્યાં લગી આ તરાવની પાડ રીએ ને મારા દીકરા અને જ્યાં લગી વડલી વારી માં મેલડી નું નામ લીએ ને બાપ વહતિયા
મારું નામ પછી લે હે બાપ, પણ જ્યાં લગી આ વડલી અને જ્યાં લગી આ તરાવની પાડ રહે ને ત્યાં લગી જેટલા માણસો આવશે ને એટલા વહતિયા આપવાની મેલડી તરીકે બાપ તને હું અમર કરી દઉં છું બાપ.